विद्यार्थी मित्रों, ધોરણ 3 વિષય પર્યાવરણ, પાઠ 22 મો ડાબું જમણું પ્રવૃત્તિ. નીચે હાથનું ચિત્ર આપેલું છે, તેના ઉપર હાથ મૂકો. હથેળી કાગળ બાજુ રહે તે રીતે હાથ ગોઠવો. તમારો અંગૂઠો અને આંગળીઓ ચિત્રમાં દોરેલા અંગૂઠા અને આંગળીઓ પર મૂકો. હવે આ પાઠના આપણે શરૂઆતની અંદર તમે જોયું તો મોટો એમ કે આપણા હાથનો પંજો આપવામાં આવેલો છે. હવે તમે આ જે હાથ છે એ તમારે હાથ એના ઉપર મૂકવાનો છે. હવે તમારે એ રીતે હાથ મૂકવાનો છે કે તમારો અંગૂઠો ને એની અંદરનો અંગૂઠો એ તમારે જોડે એમ કે આવવો જોઈએ. આંગળીઓની ઉપર આંગળીઓ આવી જોઈએ. એટલે મૂકશો તો તમને ખબર પડશે કે આ જે પંજો છે એ કયા હાથનો છે. અહીંયા ચિત્રમાં પણ જો દોરેલું છે કે આવી રીતે હાથ તમારે મૂકવાનો છે. જે હાથ ચિત્રમાં આપેલા હાથમાં બંધ બેસે છે તે હાથ તમારો જમણો હાથ છે. હવે જે હાથ તમારા કે ચિત્રની અંદર બંધ બેસતો છે એ જમણો હાથ છે. તમારો બીજો હાથ નોટબુકના કાગળ પર મૂકો અને તમારા જમણા હાથથી રેખા ચિત્ર દોરો અને ચિત્ર મેળવો. હવે તમારે એક કાગળની અંદર તમારે જમણી બાજુનો હાથ દોરવાનો છે અને જમણી બાજુનો દોરાય જાય એટલે તેની બાજુની અંદર બાજુ તમારે ડાબા હાથનું ચિત્ર દોરવાનું છે. ડાબો હાથ આવી રીતે રાખી અને પછી તમારે ચિત્ર દોરી દેવાના છે. બંને હાથના ચિત્ર દોરવાના છે. જે જમણી બાજુનો છે ત્યાં જમણું અને જે ડાબી બાજુની છે ત્યાં એની નીચે તમારે ડાબો હાથે લખવાનું છે. ચાલો આપણે ગીત ગાઈએ. જમણો હાથ ઊંચો કરો, ડાબો હાથ સામે કરો, બંને હાથ ઊંચા કરો, સાથો સાથ ગોળ ફરો. જમણો હાથ ઊંચો કરો, ડાબો હાથ ઊંચો કરો, જમણો હાથ સામે કરો, બંને હાથ નીચા કરો, સાથો સાથ ઠેકડા ભરો. જમણો હાથ ઊંચો કરો. તો આ રીતે તમારે ડાબા હાથનું ગીત લખવાનું છે. તો ડાબા હાથનું ગીત બનશે, ડાબો હાથ ઊંચો કરો, જમણો હાથ સામે કરો, બંને હાથ ઊંચા કરો, સાથો સાથ ગોળ ગોળ ફરો. ડાબો હાથ ઊંચો કરો, જમણો હાથ ઊંચો કરો, ડાબો હાથ સામે કરો, બંને હાથ નીચા કરો, સાથો સાથ ઠેકડા ભરો. ડાબો હાથ ઊંચો કરો. હવે આ ગીત તમારે ત્યાં બાજુમાં આપેલા ખાલી જગ્યાની અંદર તમારે લખવાનું છે. આવી જ રીતે ડાબા અને જમણા પંજા માટે પણ ગાઓ. તમારા પગના પંજો હોય તો એના આવી રીતે બનાવીને ગાવાનું છે. જુઓ અને કહો તમારી આગળ શું છે. હવે તમે જ્યાં બેઠા હશો તો તમારે જે રૂમમાં બેઠા હો તો તમારી આગળ શું છે એ તમારે વિચારવાનું છે. તમારી ડાબી તરફ શું છે, કઈ વસ્તુ તમારી પાછળ છે, તમે કોની ડાબી બાજુ બેઠા છો, તમારી જમણી બાજુ કોણ બેઠું છે, તમે કોની જમણી બાજુ બેઠા છો, તો એ બધા પ્રશ્નોના જવાબ તમારે ગોતીને લખવાના છે. વાંચો અને કરો. આ ચિત્રમાં રુચિરા ચિત્રની વચ્ચે છે. રુચિરાની પાછળ પુસ્તક દોરો. હવે અહીંયા ચિત્રમાં જે રુચિરા વચ્ચે આપેલી છે ને આજુબાજુ તમારે ખાલી ખાના છે તો એમાં પાછળ તમારે પુસ્તક દોરવાનું. ખુરશી રુચિરાની ડાબી બાજુ દોરવાનું. એક ફૂલ રુચિરાની જમણી બાજુ દોરવાનું. રુચિરાની સામે ઝાડનું ચિત્ર દોરો. તો આ ચિત્ર તમારે દોરવાના. રુચિરાને ઘરેથી શાળાએ જવાનો રસ્તો શોધવામાં મદદ કરો. ચિત્રમાં શાળા શોધો. રુચિરાને ઘરથી શાળા સુધી પહોંચાડો. હવે અહીંયા ચિત્ર દોર્યું છે મેં તે રીતે અહીંયા રુચિરાનું ઘર છે, રુચિરા છે, તો આવી રીતે કરી અને તે અહીંયા શાળાએ પહોંચશે. વિચારો અને લખો. રુચિરાના ઘરેથી શાળા તરફના રસ્તા ઉપર કઈ વસ્તુઓ અને જગ્યાઓ આવે છે તે તેના નામ અહીંયા લખવાના છે. તો આપણે જોઈએ તો રુચિરાનું ઘર છે તો પછી એની શાળા સુધી જવા માટે એને વચ્ચે કેટલા આવે, શું શું આવે, તો ઘર, હેન્ડપંપ, ઝાડ, બગીચો, કૂવો, ટપાલ કચેરી, બસ સ્ટેશન, હોસ્પિટલ, દુકાન, ઝાડ અને પછી શાળા આવે છે. તેમની જમણી બાજુએ શું આવે છે. હવે રુચિરા છે એ ચાલે છે ત્યારે અહીંયા આમ ઊભી હશે તો એની જમણી બાજુ આ બાજુ કહેવાય. તો જમણી બાજુ શું આવે, તો ઝાડ, બગીચો, કૂવો, ટપાલ પેટી આવે, ટપાલ કચેરી આવે છે. હવે તેની ડાબી બાજુ તો ઘર, મકાન, હેન્ડપંપ, બસ સ્ટેશન, હોસ્પિટલ, દુકાન, ઝાડ વગેરે તેની ડાબી બાજુ આવે છે. તો શોધી કાઢો. રુચિરાએ તેના ઘરથી શાળાના રસ્તા ઉપર કેટલા વળાંકો લેવાના થાય છે. તો તમે જોયું હશે તો 5 વળાંકો લેવાના થાય છે. નિશાનીને ઓળખો અને તેના નામ લખો. હવે અહીંયા નિશાની આપેલી છે તમારે નકશો તમારી ચોપડીની અંદર, તો એના તમારે નામ લખવાના છે નિશાની ઓળખીને. તો તમે જુઓ તો આ છે એ રુચિરાનું ઘર છે. આ નિશાની, આ છે ઘર અને મકાનની નિશાની છે. આ ઝાડની નિશાની, આ છે હેન્ડપંપની, પછી બગીચાની નિશાની છે, પછી છે કૂવો, બસ સ્ટેશન, ટપાલ પેટી, હોસ્પિટલ, દુકાન અને શાળા. તો આ નિશાની છે. તમારી પોતાની નિશાની બનાવો.
આ નિશાની પહેલાની નિશાની કરતાં અલગ હોવી જોઈએ. હવે તમે બનાવેલ નિશાનીને નીચે આપેલા નકશામાં મૂકો. નકશામાં જ નિશાની બનાવવાનું રાખવું. હવે તમારે રુચિરાનું ઘર છે તો એના માટે આ છે નિશાની, તો તમે અલગ નિશાની પણ મૂકી શકો. પછી ઘર માટે પણ તમે બીજી નિશાની મૂકી શકો. તો આ નિશાની નથી રાખવાની, પણ બીજી કોઈ તમારી જાતે કે સરવાળાની નિશાની કરો, ચોકડી કરો, ગોળ કરો, ગમે તે ટીપું કરો, ગમે તે એવી નિશાની તમારે જાતે તમારે પોતાની બનાવીને આ નકશામાં લખવાની, દોરવાની છે. વાંચો અને દોરો. શબ્દ વાંચો અને તે માટેની નિશાની દોરો. તો હવે અહીંયા આગળ જે શબ્દ આપેલો છે એના ઉપર તમારે એવી નિશાની દોરવાની, જેમ કે ઝાડ છે તો એના ઉપર ઝાડ દોરેલું, ઘર છે તો ઘરની નિશાની છે તો ઘરની નિશાની આ પ્રમાણે તમારે દોરવાની છે, મકાન હોય તો આ પ્રમાણે, પછી શાળા તો શાળાની નિશાની જે આવતી હોય એ પ્રમાણે દોરવાની, દવાખાનું છે તો આમ ચોકડી, તો એવી નિશાની તમારે દોરવાની. વાંચો અને લખો. નકશાને આધારે વિગતો લખો. હવે અહીંયા આગળ નકશો દોરેલો છે એના આગળ એની આધારે તમારે એના પ્રશ્નના જવાબ આપવાના છે. તો નકશામાં કેટલા ઘર છે, તો નકશામાં જોવાનું, તો જોઈએ તો ચાર ઘર છે. નકશામાં કેટલી દુકાનો છે, તો એક જ દુકાન છે. નકશામાં કેટલા વૃક્ષો છે, તો પાંચ વૃક્ષ છે. નકશામાં કેટલા હેન્ડપંપ છે, તો એક જ. પોસ્ટ ઓફિસ કે હોસ્પિટલથી સૌથી નજીક શું છે, તો બગીચો છે. બસ સ્ટેશનની નજીક શું છે, હેન્ડપંપ. નિશાનીઓની યાદી વગર તમે નકશો વાંચી શકો ખરા, ના, નકશામાં વાંચન માટે નિશાનીઓ જરૂરી છે. તમે ગણિતમાં ભણ્યા હો તેવી જ નિશાનીઓ અહીંયા લખો. હવે આપણે ગણિતમાં જોઈએ તો આપણે સરવાળા, ગુણાકાર, ભાગાકાર, પછી વર્તુળ આવે છે, બાદબાકી આવે છે, ત્રિકોણ આવે છે, તો એવી નિશાની છે ગણિતની, એ નિશાની તમારે અહીંયા આગળ લખવાની છે. હવે ઘરથી શાળા સુધી પહોંચવાનો નકશો દોરો. તો હવે તમે તમારી રીતે જેમ અહીંયા નકશો દોર્યો છે એવો જ નકશો તમારે અહીંયા તમારે દોરવાનો છે, અને આ પાઠનું વાંચન કરી અને સ્વાધ્યાય લખવાનો છે.